जय श्री कृष्ण। जेनीस किचन में आपનું સ્વાગત છે। तो फ्रेंड्स, आज આપણે બનાવવાના છે રક્ષાબંધન સ્પેશિયલ સ્વીટ। અને આ સ્વીટ છે એ માવા, દૂધ કે મિલ્ક પાવડર વગર જ બનેલી છે અને ઘરમાં પડેલી વસ્તુમાંથી જ આ સ્વીટ બની જશે અને ખૂબ જ ઓછા ખર્ચમાં અને ખૂબ ઓછા સમયમાં સ્વીટ બનીને તૈયાર થઈ જાય છે અને કોઈ પણ આ બનાવી શકશે। તો આ રીતે જો તમે રક્ષાબંધનમાં સર્વ કરી શકો, ખૂબ જ સરસ લાગશે દેખાવમાં પણ અને ટેસ્ટમાં પણ। તો ચાલો આપણે બનાવીએ રક્ષાબંધન સ્પેશિયલ સ્વીટ। આજની આપણી આ મીઠાઈમાં આપણે માવો, મિલ્ક પાવડર કે દૂધ કોઈ પણ વસ્તુ ઉપયોગ નથી કરવાના। તો આ મેં એક વાટકી ભરી અને ઝીણો રવો આવે છે એ લીધો છે। આ મીઠાઈ આપણી રવાથી જ બનશે। આ વજનમાં જોઈએ તો 150 ગ્રામ રવો છે અને એક વાટકી પ્રમાણે એક વાટકી માપ છે। તો ચાલો મીઠાઈ બનાવીએ। તો સૌથી પહેલાં આપણે એક પેનમાં 2 ચમચી દેશી ઘી લેવાનું છે। તમારે જો રિફાઇન્ડ ઓઇલ લેવું હોય તો એ પણ લઈ શકાય। તો આ ઘી ગરમ થઈ જવા દેવાનું છે। પહેલાં ઘી હવે ગરમ થઈ ગયો છે તો એક વાટકી એમાં આપણે રવો નાખી દઈશું અને ગેસનો તાપ આપણે એકદમ ધીમો રાખવાનો છે। આને આપણે માત્ર 3 થી 4 મિનિટ જ શેકવાનો છે। આનો કલર બદલાવવાનો જોઈએ, એકદમ સફેદ કલર જ આનો રહેવો જોઈએ। એટલા માટે આપણે આને સતત હલાવવાનું છે, થોડી વાર પણ આને છોડવાનું નથી। જો છોડશો તો કલર ચેન્જ થઈ જવાની બીક રહેશે। તો જો આ એકદમ દાણા દાણા દેખાવા માંડ્યા છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે, એટલે આ રવો આપણો શેકાઈ ગયો છે। બસ આ રીતનો સફેદ રહે અને શેકાઈ પણ જાય એ રીતનો થવા દેવાનો છે। તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ પેનને ઉતારી લઈશું અને આગળની પ્રોસેસ આપણે શરૂઆત કરીએ। તો હવે આપણે ચાસણી બનાવવાની છે। ચાસણી બનાવવા માટે મેં એક વાટકી ખાંડ લીધી છે, વજનમાં જોઈએ તો 100 ગ્રામ છે। એની સામે આપણે પોણી વાટકી ભરીને પાણી લઈશું। આપણે આ ચાસણી એક તારની બનાવવાની છે। કોઈ પણ મીઠાઈ બનાવીએ એટલે એક તારની ચાસણીની જરૂર પડે। તો આપણે સતત આને હલાવતા રહીશું, નહીંતર નીચેથી દાજી પણ જાય અને કલર ચેન્જ થઈ જતો હોય છે। તો બસ 5-1 મિનિટની અંદર આ ચાસણી આપણી તૈયાર છે। જો આ રીતની થવી જોઈએ, કલર પણ ચેન્જ નથી થયો અને એક તારની ચાસણી થવી જોઈએ। આ રીતે ચેક કરીએ એટલે એક તાર થવો જોઈએ આ રીતે। હવે આ મીઠાઈને આપણે ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી કેવડા વોટર નાખશું। જો તમારી પાસે રોઝ વોટર હોય તો એ પણ નાખી શકાય। હવે આને આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે। તો આ કેવડા વોટર પણ આપણે મિક્સ થઈ ગયું છે। હવે આ ગરમ ગરમ ચાસણીને આપણે શેકેલો રવો છે એની અંદર ઉમેરી દેવાની છે। ગરમ ગરમ ચાસણી આપણે આમાં ઉમેરીશું એટલે રવાની જે કાંઈ કચાશ હશે થોડી ઘણી એ બધી દૂર થઈ જશે। રવાનો દાણે દાણો છે એ ફૂલી જશે। આ આપણે શીરા જેવું નહીં થાય, પણ એક તારની ચાસણી કરેલી છે એના કારણે મીઠાઈનું જે મિશ્રણ હોય એ ટાઈપનું થઈ જશે। હવે આને આપણે અડધી કલાકનો રેસ્ટ આપવાનો છે એટલે ચાસણી બધી શોષાઈ જાય અને એકદમ આપણે મીઠાઈ બનાવવાનું મિશ્રણ બનીને તૈયાર થઈ જાય। તો હવે આને અડધી કલાક માટે ઢાંકી અને રાખી દઈશું એટલે ઠંડુ પણ થઈ જાય અને ચાસણી બધી રવાની અંદર શોષાઈ પણ જાય। તો અડધી કલાક પછી ચેક કરીએ। તો હવે અડધી કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મીઠાઈ બનાવાય એ ટાઈપનું આપણું આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે। આને આપણે થોડું મસળી લીધું છે એટલે એકદમ સરસ થઈ જાય। અને મીઠાઈ આપણે કલરફુલ બનાવવાની છે તો આના 2 ભાગ કરી લઈશું, કારણ કે એક ભાગમાં આપણે કલર એડ કરવાનો છે। તો મીઠાઈ તો તમને જેવો કલર ગમતો હોય ને એ પ્રમાણે કરી શકાય। હું અત્યારે અહીંયા છે ને ઓરેન્જ અને વ્હાઇટ કલર કરવાની છું। ઘણાને ગ્રીન કલરની મીઠાઈ પણ પસંદ હોય છે તો એ પણ સરસ લાગશે ગ્રીન કલરની બનાવશો તો। હવે આપણે આ એક ભાગમાં કલર એડ કરવાનો છે। તો મેં અત્યારે અહીંયા ઓરેન્જ ફૂડ કલર લીધો છે, મીઠાઈ માટેનો આવે છે। મીઠાઈ માટે ડ્રાય ફૂડ કલર પણ આવતા હોય છે અને લિક્વિડમાં પણ આવતા હોય છે। મેં અત્યારે ડ્રાય જે પાવડર આવે છે એ લીધો છે। તો ઓરેન્જ કલર લીધો છે અને આપણે થોડો થોડો જ એડ કરતા જઈશું, આપણને જેમ જરૂર લાગે એમ। એકસાથે નાખી દઈએ તો ઘણીવાર ડાર્ક પણ થઈ જતું હોય છે અને જો થોડો થોડો નાખીએ તો આપણને ખ્યાલ આવે કે કેટલો જરૂર પડશે। એટલા માટે મિક્સ કરતું જવાનું અને ચેક કરતું જવાનું કે હવે કેટલો કલર જરૂર પડશે। તો એ જેમ જરૂર પડે એમ એડ કરતું જવાનું। તો બસ થોડી જ વારમાં મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે જો આ રીતનું। અને જો તમને એવું લાગે કે હાથમાં ચોટે છે તો થોડું ઘી લગાવી દેવાનું હાથમાં એટલે ના ચોટે।
તો બસ હવે આપણે મીઠાઈ બનાવવા માટેનું મિશ્રણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને એક ભાગ તો આપણે સફેદ જ રાખ્યો છે. જો તમારે 3 કલરની મીઠાઈ કરવી હોય ને તો એ પણ કરાય, એ પણ સરસ લાગે. આપણે અત્યારે 2 કલરની કરી છે. હવે એક પ્લાસ્ટિક શીટ લેવાની છે અને એની ઉપર થોડું ઘી લગાવવાનું છે એટલે ચોટે નહીં. તમારે રિફાઇન્ડ ઓઇલ લગાવવું હોય તે પણ લગાવી શકાય. તો આખામાં આ રીતે ફેલાવી દેવાનું. હવે સૌથી પહેલાં આપણે જે ઓરેન્જ ભાગ હતો એ લઈશું. હવે આની ઉપરની સાઈડ પણ આપણે થોડું ઘી લગાવી દઈશું, કારણ કે આની ઉપર પણ આપણે પ્લાસ્ટિક શીટ રાખવાની છે અને પછી આને આપણે વણવાનું છે એટલા માટે, નહીંતર પ્લાસ્ટિક શીટ ચોંટી જવાની બીક રહે. તો બસ હવે આને આપણે વણી લેવાનું છે. પ્લાસ્ટિક શીટ રાખેલી હોય એટલે એકદમ ઝડપથી વણાઈ જશે અને ચોંટશે પણ નહીં. જો આ રીતે, અને બને ત્યાં સુધી આનો ચોરસ શેપ થાય ને એ રીતનું આપણે વણીશું, એટલે જ્યારે આપણે આને મીઠાઈનો રોલ કરીએ ને ત્યારે આસાની રહે. તો જો બસ આ રીતનું વણી લીધું છે અને હવે થોડું હાથમાં ઘી લગાવીશું અને જે વ્હાઈટવાળો ભાગ હતો એને આ રીતે થોડો લાંબો રોલ કરી લઈશું. આ થોડું આપણે જાડો રોલ જ રાખીશું એટલે મીઠાઈના પીસ એકદમ સરસ બનીને તૈયાર થાય. બસ આ રીતનું કરવાનું છે. હવે આપણે પ્લાસ્ટિક શીટ હટાવી દઈશું અને આના છેડા ઉપર આ રોલ મૂકીશું. હવે પ્લાસ્ટિક શીટની મદદથી જ આને આપણે રોલ વાળવાનો છે એટલે હાથમાં પણ નહીં ચોટે અને એકદમ સરસ રોલ બનશે. હવે એ જ પ્લાસ્ટિક શીટને આપણે આ રોલને વીંટાળી દેવાનું છે એકદમ ફિટ, એટલે મીઠાઈનો શેપ છે ને એ સરસ રહે. હવે આ રોલને આપણે 1 કલાક સુધી ફ્રીજમાં સેટ થવા માટે રાખી દેવાનું છે એટલે મીઠાઈના પીસ એકદમ સરસ થાય અને સરસ સેટ પણ થઈ જાય. 1 કલાક થઈ ગઈ છે અને મીઠાઈ આપણે ફ્રીજમાંથી કાઢી લીધી છે. હવે સૌથી પહેલાં આનું પ્લાસ્ટિક આપણે કાઢી લઈએ. મીઠાઈ એકદમ સરસ રીતે સેટ થઈને તૈયાર થઈ છે. જો આ રીતે સેટ થયો એટલે પીસ એકદમ સરસ નીકળે. તો આ પ્લાસ્ટિક પણ આસાનીથી દૂર થઈ જશે કારણ કે આપણે ઘી લગાવ્યું હતું. તો હવે તમને પસંદ હોય એ પ્રમાણના જાડા પાતળા પીસ તમે કાપી શકો. હું અત્યારે મીડિયમ સાઇઝના પીસ રાખવાનું છે, જાડા પણ નહીં અને પાતળા પણ નહીં. જો કલર કેવો સરસ એકદમ દેખાય છે, બહારની સાઈડ ઓરેન્જ અને અંદર વ્હાઈટ આ રીતે. અને છરી એકદમ ધારવાળી હોય એવી જ લેવાની. જો કેવો સરસ કલર દેખાય છે. ધારવાળી છરી લેશો એટલે સારા પીસ નીકળશે. જો તમારી છરી બહુ ચાલતી નહીં હોય તો પીસ સારા ના નીકળે, એટલે છરી એકદમ ચાલતી હોય ને એવી જ લેવાની. તો આ રીતે આપણે બધા જ પીસ કટિંગ કરી લઈએ. જો આ ગ્રીન કલરની મીઠાઈ હોય તો પણ દેખાવમાં એકદમ સરસ લાગે છે, એટલે તમારે જો ગ્રીન કલર ઉમેરવો હોય તો ગ્રીન કલર પણ ઉમેરી શકાય. તો આ બધા જ પીસ આપણે કરી લીધા છે. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી મીઠાઈ છે અને કોઈને ખબર પણ ના પડે કે આ કઈ વસ્તુમાંથી મીઠાઈ બની હશે. અને માવા, દૂધ કે મિલ્ક પાવડર વગર જ આ એકદમ સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે આને સર્વ કરી લઈશું. જો રક્ષાબંધનમાં આ રીતની આવી મીઠાઈ બનાવી હોય તો કોઈને ખબર પણ ન પડે કે આ મીઠાઈ કઈ રીતે બનાવી હશે. એકદમ મીઠાઈની દુકાનમાં મળે ને એવી જ મીઠાઈ આપણે એકદમ સસ્તામાં બની ગઈ છે. આ મીઠાઈ માત્ર તમે બધી જ વસ્તુના ભાવ ગણો ને તો 40 થી 50 રૂપિયા પણ નહીં થયા હોય. એકદમ ઓછી કિંમતમાં 1 કિલો જેટલી મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો થોડોક મેં ઓરેન્જ ફૂડ કલર લીધો છે અને આ રીતે ઉપરથી થોડી ડિઝાઇન કરી લીધી છે એટલે વધારે સરસ લાગે. હવે થોડી આપણે ઉપર બદામ નાખી દઈશું એટલે વધારે સરસ લાગે. જો તમારે કોઈ ચોકલેટના સ્પ્રિંકલ્સ ને એવું હોય એવું તમારે એડ કરવું હોય તો એ પણ કરી શકાય, અને પિસ્તા નાખવા હોય તો પિસ્તા પણ રખાય, એ પણ સરસ લાગશે. તો બસ આ મીઠાઈ આપણી બનીને તૈયાર છે. જો કેવી મીઠાઈ બની છે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હોય તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.